હું ઘરનું કોમ પતાઈને આવી અને ખાવાનું રોધી બેઠી હું અને આ કેવા શાંતિથી ઊંઘ્યા હે. બસ ઊંઘવું જ છે, કશું કરાવવું નહીં. આમ કરતો ઉભા તો બેવા દો. હું રોધીને આવી, ગરમી ની થાક લાગ્યો મને. ઊંઘવા દે કે હું સલિતા તો હું કોમ કરીને આવી, બેવા દો થોડી વાર. કોમ તું એટલી કરી છું રોધીને આવીશું. હવારનું જેટલા બેસવાનું બધું નહીં કર્યું, થાક લાગ્યો મને તો. બહેરાન કોમ છે કરવું પડે તો હું નવાઈ છે. હા તો કરું જ છું, તો નહીં કરતી. એ કોમ કરજે, પોણી પર લઈ જજે. જો કે બેવાય દેતા નહીં. પોણી પર હા, એક કટ્ટી એક આટલું કોમ કરે છે એટલે કે આ કોમ કરીને પેલું કોમ કરે એટલે તમારા બહેરાનો અવતારે કોમ તો કરવું જ પડે ને. થોડું કોઈ બેઠા બેઠા ખવડાવે. બહેરાન કામ બહેરું ના કરે હું આદમી કરે. શિકર અમુક તો એવો બહેરો આવ્યો છે ને, શિકર મગજ ફરી જાય એવો બહેરો છે. અમે કેટલી વાર કરે પીન લાય પીન, પણ હું પાણી મંગાવી ને તો મારે પીવું હતું એટલે ઉભી થઈ ગઈ. હા આવું ભર્યું છે તું? પાણી ભર્યું છે? પાણી ભર્યું. પીવું તો પીવો ના પીવું તો આમ હાલે આ ગાળો ભરીને હા શું પૂછે ઘારતી નહીં એ પાણી ભલાય કે પીવું છે? જાતા ઉપર પી લો. જો ઓહો તો કત્તી એક કીધું હારું કીધું, તરત ખોચો પડી ગયો. જો અરે ખોચાડો તો મને લાઈન આલી તું ને, પીવું હતું ને. તરત કોક વાત કોક હાચી કેવું એટલે ખોટું લાગે, તરત ખોચું પડી જાય. તો કોક વાત જ કેવાની નહીં, હું હાચી. હું હાચી જ છું ને. હું કીધું ખોટું કીધું? હા તો જો ઉભા થઈને પી લો. હા ભૈયા તમે પાણી હારું હતું, મસ્ત હતું પાણી. પી લો ઉભા થાય. બરોબર જા ભરતા યાર, ઉભા થઈને પી લો. જો ના ભરતા યાર, હું નહીં ભરવા જાઉં, તમને નહીં આડ લાગે. જો પી લો ઉભા થઈ. કોઈ કેવાય નહીં, કોક ત્રીજીમાં ખોચો પડી જાય છે. કોક વાત હોય હારું કીધું આમ હું ખોટું કીધું છે મુજબ કે ગાડી પાણી ભરાય આ મોય પૂરા કે પીવું તો પીવું, ના રહેવા દો. બે જો ચૂપચાપ બોલ કરો છો ત્યારના. હા ભાઈ નહીં બોલે, જાતે પી લે છે. બેહી તું સારું પી લો. કત્તી વાતમાં કોક કીધું ને ખોચો પરવા મંડી પર છે. સાચું કીધું એમાં બસ ટણો ચડી જાય છે અને ખોચા પડી જાય બધા. જાતે લઈને પી લેવાનું. જાતે લઈને પીવો તે ખોચા વાળો થઈ ગયો શું તે? હેડ ખાવા ગાડે ખાવું છે. જાતે કાઢીને ખાઈ લો. પણ કાટકે ખાવું છે. જાતે ખાવું નહીં, બસ નાટક કરવા. પેલું થઈ ગયું, નોમ થઈ ગયું, મીઠું નહીં, મરચું નહીં, નવું કર. ડોશી લગી હોભરતી નહીં. બસ ગમે તે કીએ ને તબ કે ડોહા એ કઈ નાખ્યો ફોલાઈ અને મારા પાસે કોમ કરાવે છે. પણ હું ગોમમાં આબડું નહીં જવા દેતો કે મારે તો ડોશી હારી છે ને તે બધું કોમ કરાવે છે. અમાર બાજુ વાળા ને પેલા લેઘોજી ઈવાનું બૈરું એટલું બધું બહુ ચાલાક છે ને, એક લગી રે કીએ ને ત્યારે કે તત ફૂલી જાય પાછી. મી એ વખત જ ના પાડતી લે કે આ કન્યા તમે નહીં લઈ દો, આ કન્યા લાખર કૂટ છે ને તમને જોર આવે છે આ કન્યા ને. કારણ હું તો એ પહેરેલો હતો તોય હાલાકી ના દેખો કે મને એ જ ગમે છે. અમુક ખબર પડી છે કે ગમ્યામાં ને ગમ્યામાં તો દશાઈ છે. લગી રે આવો થઈ ગયો છે, આવો લાકડા જેવો જવા દેજે કરવામાં મન તો. શિખર મરચા ની ફેક્ટરી તો બાપા પોતાની તો શિખર તીખું લાય બનાવી દીધું તો હું ચીસા તે શાક ના કાલથી તમે બનાવો. બનાવીને આલ્યું એમાં તો પાછું ચાલુ કરી દીધું. અરે પણ આવી તો આટલું બધું તીખું ના બનાવે. ખબર તો સબ 2 ચમચી નાખતા હોય તીખું શાક હોય ને 1 જ ચમચી નાખતી. મને તો નહીં આવડતું, તમારે નહીં જવાનું ખાવા રોટલા. બરોબર? અને તને હાથું કહું છું ખોચા ના પડી જાય તને. બસ ખોચા એટલે તમને સારું કીધું. મેં બી તમારે જાતે બનાવી દેવાનું. બરોબર? એમાં જાતે બનાવવાના આવી જાય, જાતે કરીને ખાઈ લેવાનું. જાતે બનાવવાનું ખાઈ લેવાનું. તે આમ કહેવાનું એના હોય કે શાક તીખું શાક મોરું છે એ મારે ના કહેવાનું હોય. ના કહેવાનું, જાતે બનાવી ખાઈ લેવાનું. જાતે બનાવીને ખાઈ લે. બસ કોક કહું છે તરત ખોચો પડી જાય છે. કોક કહું તરત ખોચો પડી જાય. ખોચા ના પડે આટલા બધા તને સાચું કીએ એમાં તો તમને ખબર નહીં પડતી. એના કરતા જાતે બનાવી લો મોડું ખાવું હોય તો. એટલે એ શાક રોધવાનું મારું છે કોમ, એ મારું કોમ છે. તમારી જોડે તો બેહાય ના બે તાર તે શું ખોચો પડી ગયો શું જતો રે ફટ લઈને. સાચું કીધું એટલે કોઈ ઓછી નહીં ખેપટી. જેટલું ખોચો કોક કહું એટલે ખોચો પડી જાય છે, કોક કહું એટલે ખોચો પડી જાય છે. હું શાક તીખું હોય તો શાક તીખું જ કેવું પડે કે કોઈ હાચું પરથી હાચું કે કોઈ કીએ તો કોઈ શીખવા મળે. પણ ના ખોચો પડી જાય છે. આ ડોચીન ધોવાનો આવ્યા છે તે એ તો કોમ કરતી નહીં ને આ બધું કોમ મારે કરવું પડે છે.
આ શિખર આવરો આવરો આલ્યો છે તે વધતો જ નહીં ને. આ સાને વધે ને સાને અમન દૂધ ખવડાવ્યું. વધો વધો કોક વધો તે કોક વિવો તે અમન દૂધ આલો. હે પાછી તોફાની છે પાછી તોફાની અને પાછી મારા છે પાછી આ તો. અને આ ડોશીને ખબર નહીં પડતી કે હું તો કામ નહીં કરતી અને આ ડોહાન ભોડા બધું નાખ્યું છે ડોહાન ભોડા નાખ્યું છે. આ બધું કામ મારા કરવું પડે છે. વીરમાભાઈ લે લેખા તો તમારે તો ભેસ્યો અમે વાતો કરું છું કે તે ભેસ્યો વાતો વળ્યા તો અલ્યા ભાઈ હું કરું આ તોથી ધોમાનું આવ્યું છે ને મારી હારી થી સારું કા હું હારું ભાઈ. આ એ તો કશું કામ નહીં કરતી આ બધું કામ મારા બોડા પડ્યું છે ભાઈ. એવું છે આ જોજે આ આવરો આવરો આવ્યો છે આવરો આવરો. આ સાને વધે ને સાને અમન દૂધ ખવડાવું ભાઈ. હા તો તમે હારો ચાર પૂરો કરો બે આ પોળ પડ્યા તો તમારા આ દૂધ આલતી થઈ જશે. લેગા સાર પૂરા કર્યા ને સાર વાઢ્યા તો ખાલડી આ બધી બખૂટી જાય છે તોય આ વધતો નહીં. તો મજૂરી તો કરવી પડે વીરમાભા. મજૂરી તો કરું છું પણ એકલા પછી આ બધો નાશ હોય કે ભાઈ. તમારે એવું છે ને મારે વળી ઊંધું છે. કેમ ભાઈ? મારે નહીં અમારે ઘેર થી અલ્યા લેગા તમે તો ત્રણ દાડે ઝઘડા કર કરો છો. એ બોલો સો વગાડો ને ઘરની વાત ઘરમાં નાખો. પણ વીરમાભા તમારી વાત સાચી હું આમાં સાચું કઉ છું પણ અમારી વાત ખોચો પડી જાય છે. વડીસી નો કોસો પડી જાય છે સાચું કહેવામાં. અમે હું એને એમ કીધું હવારે તમે હા. પોણી ને મને લોટો ભરીને પોણી આલી બરોબર? પાણી આલી બોલો. પોણી આલી મોં પર પોણી છે ને મોં કચરો હતો તે મને કીધું કે ગાડીને તું પોણી ભર એમાં ખોચો પડી ગયો જાતે લઈને પી લેવો આમ નથી આમાં હું કોઈ ખોટું કીધું છે એટલે એમાં ખોસો પડી ગયો. આ ખોચો અને એ તો વ્યવહારની વાત છે અને એ તો કેવું પડે તારે. ખોચો તરત જ કોઈ વાત કરું ને તરત ખોચો પડી જાય હું કરવાનું કે મારે ખોચારું છે મારે તો ખોચારું. ખોચાર પર બહેનો ખોસા ના જોય પાછા. અમારે ડોસી રહી એને ખોસો પડી જાય છે. આ ખોચારો બૈરો તો નાળો સાચું કે તરત હમણાં બપોરે હું ખાવા બે હા. થઈને ઉભો થયો. આ તમે જુઓ ને વીરમાભા મરચું ની ફેક્ટરી તો ના મારા હારા પોતાની હોય ના હોય હા. એટલું તો તીખું લાય શાક વાળા કે અત્યારે તીખું ખવાય મને લ્યા, અને હું કીધું હું ખાલી મરચું ઓછું નાખ એટલે મને કે તમારે જાતે રોધવાનું શાક હું નહીં બનાવું તરત ખોચો એ વાતમાં ખોસો પડી ગયો વળી પાછો. ખોચો તરત જ ખોચો. આજકાલનો બહેનો તો પોકાય એવું જ નહીં ભાઈ. અમારે ડોસી રહીને એ ખતરનાક છે પાછી. હું કીધું કે એટલે પોણી તું હરખું ભર આ પોણીમાં નકરો આરો આવે છે તે એટલી વારમાં ખોસો પડી ગયો. તમારે ખોચાડું છે અરે ખોસાડું તો ભાઈ મિલજે ચાલ મને ખવડાવતું નહીં મોય તો રોધીને. તમે કોમ કરો તમે ઘર બાજુ આવો હળો થોડું સમજાવજો મારે ક્યાંથી હાડ આવું આ કોમ આ ધોરણ સાર પૂરો કરવો છે કે જી હોવે. એ જી મારા સાર વાટી નાખવી છે ને પછી આવું. તમે સમજાય કયો કે આવો ખોચો ના કરાય કે કોક સાચું કે તો સમજવું પડે આ કોઈ વાતમાં ખોચા કર ના કરે. અરે અભર આમાં આછું કે ને જ કરવું લાગે પાછું પણ આપણે આછું કહીએ એને કરવું આછાનો લાગે. જમાનો નહીં જુઠ્ઠાનો જમાનો આ ચાલે. જૂઠાનો જમાનો છે ભાઈ આશી વાત પાછી. અમારે તો ખોચા રૂડ્યો ને કોક વાત કે ખોચો ને ખોચો એના નામની લોકો હોય શું કરવાનું જો હાડો વીણા ભાવ અરે ભાઈ આવું છો હા આ સાર વાટીને હું આવું હા મને સાર વાટ જો લેખો એ તો ગયા ગામમાં બે પાણી લાવ. કેમ ઉકેલો વાય કર્યો છે કેમ ટાઈમ નહીં કુદા સોન નો મોન બધું પડ્યો છે એટલો ઢગલો પડ્યો છે શરમ આવે છે કે નહીં તમે તો અમારી આબરૂ કાઢી અમે તમને લાયા હતી ના તમે ભર દો કે પણ કીધા વગર ઓ શીખવાના આવી ગયા. લગીર એક બોલે એટલે ખોસો પડી ગયો તમને કોનો કોસો થઈ ગયો તમે કીધા વગર એના કરતા ભર દેતા હોય તો એટલે તમને સાચું કી એટલે તમને નહીં ગમતું આ કેટલા પોયલા પડ્યા છો તે તો ભેંસો તો પાડે જાય ના પાડે હવે તો જાય. હે તમે નહીં ને ખાતું નહીં ના ખાવું અમારે તમે ના હોય તો નાખી દો. ભત્રીજા શાક ભિખારી કઈ ના આવ્યો કસરો વાળો જો કે આ પોદો પડ્યો છે તમે વાળ દો લો વાળ દો પક્કો બોકડો વાળો લો. તમે તો મી ખોટું આ ઘેર પહેરાય જ છે એ દા મારા મોરવે નતું થવું તો વાહ! કોને કીધું છે? તું આ ગમે તે કઈ મને લઈ જો તમારા ગોમમાં લાયો તે દખા કરો છો મારો વાપર ઉપર છે તારે હારો અતરાદાર આવે છે કે કચ્છું કોમ કરતી નહીં એના કરે છે ના તમે કરો. તમે હું કરો નાંગા તે થઈ ગયા. કશું કરતો નહીં. મારા પુવાથી તમે મારી કાપણી કરો ભલે હું ના કહું તો તને કોણ કે માર નહીં કેવડાવું જો. લગી દે કી એટલે તાર ખોસો પડી જાય છે કોક આવે એટલે પોણી બોણી પાહક પાસે હોય કે કોરા કાઢશો ઘેર તમે તો પોણીએ નહીં પાવું પી લો આરું જાતે. બસ હું તો પોણી પાવું હતું પણ પીવડાવું જ નહીં. પૈસાજીની આબરૂ કાઢી તમે તો કોક ક્યાં આવી છોડી છે પૈસાજીની તો કોને કહેવા જવું તમારે કહેવા જવું હોય ગામમાં? ગોમમાં કહેવા નહીં જવું પડે
કોક આપડે એવું કામ કરીએ ને તો કોક સંભાળે હોય તે નીકળે ને મારે તો નહીં કરવું, તમે જ કરો, તમને સંભાળે એવું કરો તમે, મારે નહીં સંભાળવું કોઈ નહીં. તમારા ઘેરે હું આયે ના ના ઓય પૈસા બાળ્યો ગાડીઓ બાળ્યો એટલો અભિમાન કરો છો હા અભિમાન કેવાય? જો તો મજૂરી કરી રૂ એના જતો તો જેના તેના અહીં મજૂરી જતો તો અને વાયકણ તો હા એમના ઓછા એટલે ઠાઠ કરવાનું આ તો છાંટ જ કરવાનું હોય ને. ઠાઠ કરવાનું ઘરમાં થોડી બુદ્ધિ રાખો અને થોડી જીભડો થોડો મોય ગાલો પાછો ફૂલા ગાલું જીબડો, મારે નહીં ગાલવો, જો જીબડો આ બેઠી હું તો આપણને ઝાગડા કઈ નાખ્યા આઈ ગયા શિખામણ આલવા. ના નવાઈ ના પૈણી ના કોઈ વડાઈ હોય ઈવોને એવી તો વાત કરે તો મારે રહેવું હોય એટલે રહ્યું ના કરે એટલે કહેવાના હતા. બસ આઈ ગયા. ફોન ભરી જો, ફોન ના હોત તમે ભરો કે બીજો પંચાયત કરવા ના આવતી. કશું નહીં કરવું, ફોન તો પોણીએ ના પીવડાવ. આ તો કુવા કાકા નહીં, આ તો કુવા હે કુવા. ફોન તો પોણી આખા ગામ નો કુવા થઈને ફરે હે ને કુવો. અમારી ઘર બાજુ તો આવતા નહીં. અલે કોમમાંથી ઊંચો આવતો જ નહીં ને. બીજા વીરમુભાઈ પાણી પાણી ભરલાય બેહો. ખાવાનું છે? ના ખાઈને આવ્યું. લો ખાઈ ને સાચું કેવું ખાઈને આવ્યા? ખાઈને આવ્યું. સાચું ચા કેજો. બનાવો. હવે સાચું. ચા બનાવો હેડો. હા સામે બહુ બેટા બોલાવો વીરમાભાઈ. ચપ્પલ પહેરી તો ઘરમાં ના જવાય. એ તો ઘર તો મંદિર બરોબર કહેવાય અને તમે ચપ્પલ પહેરીને ઘરમાં જો છો. હવે તમે ચા ની તમારા ઘેર લક્ષ્મી હું આવે? મારું ઘરે હું ચપ્પલે પહેરીને જઉં. કીધું ને તમે ભાઈ આટલી વાર તો હવે પહોંચો ચા પડી ની ગયો પીવડાવો. ઓહો લેગા તાર તો ઘણું દુઃખ છે ભાઈ. આ ધોક ના ધોક ને. હું કીધું તમને તો બેટા સાચું કઉ છું, નહીં ખોટું કેતો. કોઈ ખોટું અને નહીં તમને કીધું ફટ ભાઈ, હાથું કીધું ખોચવાનો પડી જાય તમે બંધો. તમને ફટ લઈને ખોચો પડી ગયો. ભાઈ મારું આસુ ઘરે કેવું હું પડે? ચપ્પલ પહેરીને ના જાઉં. ભાઈ આસુ કેવું પડે છે તું ખોચાડીશ. તમે તો પોણીએ નહીં પીવડાવું મારતો આ જો કોણ ખોખા પડી જોઈશ લેગા તમે તો ચા ના પીવડાવું. લેગા આમ જાય આમ જાય પાણી પીવા. તાન આવું ના આવું કરે તો આપડા ઘેર કોઈ આવે નહીં. આ શું ના આવે? જોતું હોય નહીં જો. નહીં તો તું આટલા બધા ખોચા કાટ કાટ કર્યું તો કોઈ ખાચું કે એનો ખોચવાનો પરત તમે. સાચું કીધું, હું મારા ઘરમાં ચપ્પલ પહેરીને ગઈ, સાચું કીધું. પહેરીને જવું બધા પહેરે, હું પહેરું. તમારું ઘર છે પણ એ લક્ષ્મી હું આવે તમારા ઘેર ઘરમાં તમે ચપ્પલ મારા પહેરીને જો ઘરમાં છો. તો લક્ષ્મી જ ફરેલી છે. ભલે લેગા મારા ઉભું નહીં રહું ભાઈ તાન બસ આઈ ગયા. મગજ જેવું નહીં હોય એમ કે તને ખબર પડે કે નહીં પડતી આટલો બધો ખોચવાનો પરત તને. તો ચપ્પલ પહેરી ગઈ, હવે અહીંયા શું કહેવાનું આવતું હતું? એટલે ચંપલ પહેરી ના જવાય ખબર પડે છે? કેમ ના જવાય? ના જવાય છે મારી મરજી, હું ચપ્પલે પહેરીને જઉં, બધું કરીને જઉં. ખબર પડતી નહીં. એક કામ કર આપડો આ સાઈડ બધું વાર દે છે ને જા તું વાર દે ઉભી થાય. ઉભા તો વાળો છો, હું કે વાર ઉભી થાય વાળો વાળો હોય તો જો, ના પેલા બધું રે વાર દે ને અલ્યા તારી વાળો જો, વાળો. ચપ્પલ પહેરીને ઘરમાં નહીં જવાનું. આ કોયલા પાછા પડાતા નહીં તને ખબર નહીં પડતી આ આપડા કોયલા જાતે વાળ દો, ફાટી નાખ્યા છે. જાતે વાળ દો, જાતે વાળ દો, જાતે કરો. અરે તને હાચું કે ને ખોચાના પરસ તને કે છે મને હા જાતે વાળો. ખોચાના પરસ તને હા હાચું કે ને કોણ પેલા કોણ હાચું કે ને ખોચાના પરસ બોલતો નહીં એટલે બસ કોક વાત કી એટલે તરત ખોચા આવતી જ નહીં ઘર બાજુ હાચું કે તરત ખોચા પડી જાય. નહીં આવું, જો તમારા ઘરમાં નહીં આવું. બોલતી ના હોતી જતી રહે હમણાં છૂટો હમણાં તોકન ફરી વળે નીકળી જવાથી નહીં આવું, જો. કોક વાત કી એટલે બસ તરત ખોચા ફોયા હું બોલ છે ખોચા પર તને હા ખોચા ના પર આટલા બધા